નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપણે લેક્ચર નંબર 8 માં એટલે કે આની આગળના લેક્ચરમાં આપણે સમૂહ નંબર 15 ના બધી વસ્તુ જોઈ હતી. લાસ્ટમાં આપણે સમૂહ નંબર 15 માં જે ફોસ્ફરસ તત્વો છે એના ઓક્સો એસિડ વિશે આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. તો મિત્રો હવે આપણે એના પછીનો સમૂહ એટલે કે સમૂહ નંબર 16 એના વિશે જેમ સમૂહ નંબર 15 માં અભ્યાસ કર્યો છે એ જ રીતે સમૂહ નંબર 16 નો આપણે અભ્યાસ ધીમે ધીમે કરતા જશું. તો મિત્રો હવે આપણે અભ્યાસ કરીએ સમૂહ નંબર 16. તો સમૂહ નંબર 16 છે એને કયા નામથી ઓળખાય? એને ઓક્સિજન સમૂહ તરીકે પણ ઓળખાય અને ચાલ્કોજન સમૂહ તરીકે પણ ઓળખાય. શેના તરીકે ઓળખાય? યાદ રાખજો મિત્રો, સમૂહ નંબર 16 એને ઓક્સિજન સમૂહ તરીકે ઓળખાય અને ચાલ્કોજન સમૂહ તરીકે ઓળખાય. મિત્રો એની સામાન્ય ઇલેક્ટ્રોન રચના જોઈએ તો શું છે? NH2Np4. શું છે? NH2Np4. એની આગળનો સમૂહ નંબર 15 ની શું હતી? NH2Np3 હતી. શું હતી? NH2Np3. એ જ રીતે સમૂહ નંબર 16 ની NH2Np4. આ શું છે? એની સામાન્ય ઇલેક્ટ્રોન રચના છે. તો મિત્રો હવે આપણે આગળ જોઈએ કે સમૂહ નંબર 16 માં કયા કયા તત્વો આવે છે. જેમ મિત્રો આપણે સમૂહ નંબર 15 ના જે સમૂહ નંબર 15 ની અંદર જે તત્વો આવતા હતા એને સરળ રીતે યાદ રાખ્યા હતા કે નેપાળ, પાકિસ્તાન, ઓસ્ટ્રેલિયા, સબ બીમાર. આ રીતે સમૂહ નંબર 16 માં આ થોડુંક અઘરું છે પણ આપણે ફરજિયાત યાદ રાખવું પડે એમ છે. કઈ રીતે? તો કે ઓ સસે ટેપો લે. ઓ સસે ટેપો લે. આ રીતે મિત્રો એને યાદ રાખવાનું છે. ઓ સસે ટેપો લે. કઈ રીતે? જેમ નેપાળ, પાકિસ્તાન, ઓસ્ટ્રેલિયા સબ બીમાર હતું એ જ રીતે સમૂહ નંબર 16 ના તત્વોને યાદ રાખવા માટે શું છે? ઓ સસે ટેપો લે. ઓ સસે, ઓ આપણે કહ્યું એ ભાઈ, અને એની એ જ રીતે ઓ સસે, આ સસે નામનો એક છોકરો છે એને એક વ્યક્તિ બોલાવ્યો. ઓ સસે ટેપો લે. ટેકો નહીં, આમ ટેકો લઈને જે આપણે બેઠા રીડિંગમાં ને ક્લાસરૂમમાં આમ ટેકો લઈને જે બેઠા હોય એ ટેકો નહીં, ટેપો. શું? ઓ સસે ટેપો લે. એમ કે છે એક વ્યક્તિ કે ઓ સસે નામના વ્યક્તિને કે ભાઈ ટેપો લે. આ રીતે આપણે યાદ રાખવાનું. ઓ એટલે શું થશે? ઓક્સિજન. શું થશે? ઓક્સિજન. સ એટલે સલ્ફર. સે એટલે સેલેનિયમ. શું થશે? સેલેનિયમ. ટી એટલે ટેલુરિયમ. પો એટલે પોલોનિયમ. લે એટલે લિવરમોનિયમ. આ મિત્રો સમૂહ નંબર 16 ના તત્વોને યાદ રાખવાના. નાની એવી ટ્રીક મેં તમને આપી. એના પછી જોઈએ આપણે ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક ખબર છે. ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક ખબર છે, બાકી એકનો પરમાણુ ક્રમાંક મને ખબર નથી. તો બાકીના જે તત્વો છે એનો પરમાણુ ક્રમાંક કઈ રીતે યાદ રાખવો? તો ઓક્સિજનનો કેટલો છે? 8 છે. કેટલો છે? 8. એમાં ફરી પાછા હું 8 ઉમેરી દઉં તો સલ્ફરનો કેટલો થશે? 16. એમાં 18 ઉમેરું તો 34. એમાં ફરી પાછું 18 ઉમેરું તો 52. એમાં 32 ઉમેરી તો શું થશે? 64 થશે. આ રીતે એકલો સમૂહ એક તત્વનો એટલે કે પ્રથમ સમૂહના પ્રથમ તત્વોનો તમને પરમાણુ ક્રમાંક આવડતો હોય તો એ રીતે એના બાકીના જે તત્વો છે એનો પરમાણુ ક્રમાંક શોધી શકાય. આનો 8 છે તો અમે કેટલા ઉમેરવાના? 8 ઉમેરવાના. પછી 18, પછી 18, પછી 32. આ રીતે યાદ રખાય. અને મિત્રો લિવરમોનિયમ આનો અપવાદ રૂપે એટલે કે સમૂહમાં અપવાદ રૂપે કહી શકાય કે ભાઈ આ કેવું છે? રેડિયો એક્ટિવ તત્વ છે. એટલે એનો પરમાણુ ક્રમાંક કેટલો છે? 116 અને એનું આણ્વિય દળ 298. એ જ રીતે ઓક્સિજનનું આણ્વિય દળ 16, સલ્ફરનું 32, સેલેનિયમનું 78, ટેલુરિયમનું 127 અને પોલોનિયમનું 210. તો આ રીતે મિત્રો એને યાદ રાખવાના છે આપણે. કઈ રીતે? ઓ સસે ટેપો લે. શું? ઓ સસે ટેપો લે. આ રીતે આપણે એને યાદ રાખવાના છે. હવે મિત્રો આપણે જોઈએ એના પ્રાપ્તિ સ્થાન કે સમૂહ નંબર 16. સમૂહ નંબર 16 ની અંદર જે તત્વો આવેલા છે એના પ્રાપ્તિ સ્થાન કઈ રીતે? એટલે કે એ પૃથ્વીના પેટાળમાંથી, હવામાંથી કઈ રીતે મળી આવે છે અને કેટલા પ્રમાણમાં મળી આવે છે એનો અભ્યાસ કરીએ. તો મિત્રો પહેલું આપણે જોઈએ ઓક્સિજન.
ઓક્સિજન જોઈએ તો તે પૃથ્વી પર સૌથી વધુ મળી આવતું તત્વ છે કે પૃથ્વી ઉપરનું સૌથી વધુ મળી આવતું તત્વ છે યાદ રાખજો મિત્રો અહીં શું શબ્દ વાપર્યો છે તત્વ શું વાપર્યો છે તત્વ કે ઓક્સિજન છે પૃથ્વી પર સૌથી વધુ મળી આવતું તત્વ છે પછી એના પછી જોઈએ કે તે પૃથ્વીના પેટાળમાં દળના એટલે કે જેટલું દળ છે એના 46.6% ભાગમાં આવેલું છે આ વાત કરી કોની પૃથ્વીના પેટાળની એના પોપડાની એની અંદર કે જેટલું એનું દળ છે એના 46.6% એટલે પૃથ્વીના પેટાળનું જે દળ છે એની અંદર જે તત્વો રહેલા છે એના દળનો આપણે વાત કરીએ તો એનું જે દળ છે એના 46.6% ભાગમાં કોણ આવેલો છે ઓક્સિજન આવેલો છે એના પછી આપણે વાત કરીએ શુષ્ક હવાની કે શુષ્ક હવામાં એનું કેટલું કદ છે તો શુષ્ક હવામાં એનું કદ 20.94% જેટલું છે કેટલું છે શુષ્ક હવામાં એટલે કે વાતાવરણ એટલે કે જે આપણે 11માં જોયું હતું કે જે દરિયાની સપાટીથી 10 કિલોમીટરનું અંતર એની અંદર એટલે કે શુષ્ક હવામાં એનું કેટલું દળ છે 20.94% છે કેટલું છે કદથી એનું જેટલું કદ છે એના 20.94% જેટલું એનું શુષ્ક હવામાં આવેલું છે ઓક્સિજન એના પછી આપણે વાત કરીએ મિત્રો સલ્ફરની કે સલ્ફરનો પ્રાપ્તિ સ્થાન કયા છે તો સલ્ફર છે એ વાતાવરણમાંથી મળી આવતો નથી પ્યોર સલ્ફર વાતાવરણમાંથી મળી આવતો નથી તો તે પૃથ્વીના પેટાળમાંથી સલ્ફર 0.03 થી 0.1% જેટલું મળી આવે 0.03 થી 0.1% જેટલું મળી આવે પરંતુ કોની સાપેક્ષમાં દળની સાપેક્ષમાં કે જેટલું દળ છે પૃથ્વીના પેટાળનું જેટલું દળ છે એમાં 0.03% થી 0.1% જેટલામાં એ મળી આવે છે પણ સલ્ફર એના પછી જોઈએ કે સલ્ફર અન્ય કઈ રીતે મળી આવે તો કે સલ્ફેટ સંયોજનોમાંથી મળી આવે અથવા તો સલ્ફાઇડ સંયોજનોમાંથી મળી આવે સલ્ફર છે એ પૃથ્વીના પેટાળની અંદરથી સલ્ફેટ સંયોજનોમાંથી મળી આવે અથવા તો સલ્ફાઇડ સંયોજનોમાંથી મળી આવે એ કયા સલ્ફેટ સંયોજનો તો કે જીપ્સમ ઇપ્સમ સોલ્ટ બેરાઇટ અને ગેલિનર આ શું છે એના સલ્ફેટ સંયોજનો છે એની અંદરથી કોણ મળી આવે છે સલ્ફર મિત્રો જીપ્સમનું અણુસૂત્ર શું છે CaSO4 શું છે CaSO4 એ જ રીતે ઇપ્સમ સોલ્ટનું MgSO4 એ રીતે બેરાઇટનું BaSO4 અને ગેલિનાનું PbS આ મિત્રો બધાના અણુસૂત્રો યાદ રાખવાના છે અને આ શું છે સલ્ફેટ સંયોજનો છે કે જે પૃથ્વીના પેટાળમાંથી જે સલ્ફેટ સંયોજનો મળી આવે છે એમાંથી કોણ મળે છે મને સલ્ફર મળે છે એ જ પ્રકારના સલ્ફાઇડ સંયોજનો પણ મળી આવે છે એ કયા મળી આવે તો કે ઝિંક બ્લેન્ડ એટલે કે ZnS પછી કોપર પાયરાઇટ્સ એટલે કે CuFeS2 શું છે CuFeS2 એ જ રીતે અન્ય સલ્ફર છે એ જ્વાળામુખીમાંથી પણ મળી આવે શેમાંથી મળી આવે જ્વાળામુખીમાંથી પણ મળી આવે કે જે ઓલો લાવારાસ નીકળે છે એની અંદરથી પણ કોણ મળી આવે છે સલ્ફર કઈ રીતે મળી આવે કે એની અંદર રહેલા હાઇડ્રોજન સલ્ફાઇડ સંયોજનો કે જ્વાળામુખીની અંદરથી જે આ સંયોજન નીકળે કયું હાઇડ્રોજન સલ્ફાઇડ એની અંદરથી કોણ મળી આવે મને સલ્ફર મળી આવે કોણ મળી આવે સલ્ફર મળી આવે એના પછી સલ્ફર છે ઈંડા પ્રોટીન લસણ ડુંગળી રાઈ વાળ અને ઊન આમાંથી પણ શું મળી આવે મને શું મળે છે સલ્ફર શેમાંથી ઈંડા પ્રોટીન લસણ ડુંગળી રાઈ વાળ અને ઊન આની અંદરથી પણ કોણ મળી આવે છે સલ્ફર મળી આવે છે તો આ વાત થઈ મિત્રો સલ્ફરના પ્રાપ્તિ સ્થાનની હવે એના પછીનું તત્વ જોઈએ કે સેલેનિયમનો પ્રાપ્તિ સ્થાન શું છે તો મિત્રો સેલેનિયમ છે એ સલ્ફાઇડ ખનિજોમાંથી જ મળી આવે
શેમાંથી મળી આવે? સલ્ફાઇડ ખનિજોમાંથી. કઈ રીતે? તો કે સેલેનાઇડ સંયોજન. જે સલ્ફાઇડ ખનિજો છે, જે પૃથ્વીના પેટાળમાંથી જે સલ્ફાઇડ ખનિજો મળી આવે છે, એની અંદરથી સેલેનાઇડ સંયોજનો. એની અંદરથી કયા સંયોજનો મળે? સેલેનાઇડ. શેમાંથી? તો કે સલ્ફાઇડ ખનિજમાંથી. આ સેલેનાઇડ સંયોજનોમાંથી કોણ મળી આવે? સેલેનિયમ મળી આવે. એના પછી જોઈએ મિત્રો આપણે ટેલુરિયમ, કે ટેલુરિયમના પ્રાપ્તિ સ્થાન. તો મિત્રો એનું પ્રાપ્તિ સ્થાન પણ એક છે કે સલ્ફાઇડ ખનિજો. જે સલ્ફાઇડ ખનિજો મળી આવે છે એની અંદરથી એક સંયોજન મળી આવે. કયું? ટોલુરાઇટ ધાતુ. કઈ ધાતુ મળી આવે એની અંદરથી? ટોલુરાઇટ ધાતુ. એની અંદરથી કોણ મળી આવે? તો કે ટેલુરિયમ મળી આવે. કોણ મળી આવે? ટેલુરિયમ મળી આવે. ત્યારબાદ એના પછી ટેલુરિયમ છે એ કુદરતમાં થોરિયમ અને યુરેનિયમ, કુદરતમાંથી મળી આવતા બે તત્વો કયા કયા? થોરિયમ અને યુરેનિયમ ખનિજો. કે આ જે ખનિજો મળી આવે કુદરતમાંથી, એટલે કે પૃથ્વીના પેટાળમાંથી મળતી હોય એવી ખનિજો. કઈ કઈ? તો કે થોરિયમ અને યુરેનિયમ. આ ખનિજોમાંથી કોણ મળી આવે? આ ખનિજોના જે કુદરતમાંથી જે ખનિજો મળી આવે કઈ કઈ? થોરિયમ અને યુરેનિયમ. એના ક્ષયન થવાથી શું મળે છે? ટોલુરિયમ મળે છે, ટેલુરિયમ મળે છે. શું મળે છે? ટેલુરિયમ મળે છે. તો મિત્રો આ વાત થઈ સમૂહ નંબર 15 ના જે બધા તત્વો છે એના પ્રાપ્તિ સ્થાન વિશે આપણે અભ્યાસ કર્યો. તો મિત્રો હવે એના પછી આપણે સમૂહ નંબર 15 ના જે તત્વો છે એની પરમાણ્વીય ત્રિજ્યા, એની આયનીય ત્રિજ્યા, એની આયનીકરણ એન્થાલ્પી, એના વિશે આપણે મિત્રો અભ્યાસ કરીએ. તો પહેલા મિત્રો મેં સ્ટ્રક્ચર બનાવેલું છે, પહેલા એ જોઈ લઈએ આપણે. એક એક ક્રમશઃ જોઈ જઈએ. આપણે એની ઇલેક્ટ્રોન રચના જોઈ મિત્રો, કે સમૂહ નંબર 15 ના જે તત્વો છે એની સામાન્ય ઇલેક્ટ્રોન રચના શું છે? ns2np4. એનો મતલબ શું થાય મિત્રો? કે આ સમૂહની અંદર જે તત્વો રહેલા છે એની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હશે? 6 ઇલેક્ટ્રોન હશે. કેટલા હશે? 6. એના પછી એની બધાની મિત્રો ઇલેક્ટ્રોન રચના અહીંયા લખેલી છે કે ભાઈ ઓક્સિજન છે એની બાહ્યતમ કક્ષામાં શું કઈ કક્ષકો હશે? 2s અને 2p. કઈ હશે? 2s અને 2p. સલ્ફરમાં 3s 3p, પછી સેલેનિયમમાં 3d 4s અને 4p, એના પછી 4d 5s અને 5p, એના પછી 4f 5d 6s અને 6p. આ કક્ષકો ક્રમશઃ આવતી જશે. તો મિત્રો આ વાત થઈ એની ઇલેક્ટ્રોન રચનાની. હવે વાત કરીએ મિત્રો એની પરમાણ્વીય ત્રિજ્યાની. ઓલી વાત કરીએ પરમાણ્વીય ત્રિજ્યા. એની પરમાણ્વીય ત્રિજ્યામાં સમૂહમાં, એટલે કે સમૂહ નંબર 16 માં ઉપરથી નીચે તરફ આવીએ તો વધારો થાય કે ઘટાડો થાય? તો મિત્રો જો આ લખેલું છે વધારો, એટલે કે આ નીચે ઉપરથી નીચે તરફ આવતા શું થશે? વધારો. આ બધામાં શું થશે? વધારો. ઘટાડો ઉપરથી નીચે તરફ આવતા શું થાય? ઘટાડો. એ બધી આ રાખે. તો મિત્રો પહેલું જોઈએ આપણે પરમાણ્વીય ત્રિજ્યા, કે સમૂહ નંબર 16 માં જેમ પરમાણુ ક્રમાંક વધતો જશે એમ પરમાણ્વીય ત્રિજ્યામાં શું થતું જશે? વધારો થતો જશે. કઈ રીતે મિત્રો? કે એના કેન્દ્રથી બાહ્યતમ કક્ષાનો જે છેલ્લો ઇલેક્ટ્રોન છે, જેમ પરમાણુ ક્રમાંક વધશે એમ કક્ષકો વધશે, એ જ રીતે કેન્દ્રથી કેવો જતો જશે? દૂર થતો જશે. તો એની પરમાણ્વીય ત્રિજ્યામાં શું થશે? વધારો થશે. આ જ રીતે એની આયનીય ત્રિજ્યામાં પણ શું થશે? વધારો. એટલે કે સૌથી ઓછી વધારો થાય ઉપરથી નીચે તરફ આવતા. તો મિત્રો આપણે ઓક્સિજન થી પોલોનિયમ તરફ આવતા એની પરમાણ્વીય ત્રિજ્યામાં શું થશે? વધારો. તો સૌથી વધારે પરમાણ્વીય ત્રિજ્યા પોલોનિયમની, સૌથી ઓછી ઓક્સિજન. એ જ રીતે આયનીય ત્રિજ્યામાં સૌથી ઓછી ઓક્સિજનની, સૌથી વધારે પોલોનિયમની. તો મિત્રો આ વાત થઈ પરમાણ્વીય ત્રિજ્યા અને આયનીય ત્રિજ્યા. હવે વાત કરીએ મિત્રો એના આયનીકરણ એન્થાલ્પી. આયનીકરણ એન્થાલ્પી એટલે શું? કે તેની બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે આપવી પડતી ઊર્જાને શું કહેવાય? એની આયનીકરણ એન્થાલ્પી કહેવાય. શું કહેવાય? આયનીકરણ એન્થાલ્પી. તો મિત્રો સ્વાભાવિક વસ્તુ છે, જેમ કેન્દ્રથી દૂર જાય એમ દૂર કરવા કેવા બનશે? સરળ બનશે. તો ઉપરથી નીચે તરફ જાય તો એની આયનીકરણ એન્થાલ્પીમાં શું થશે? ઘટાડો થશે. શું થશે? ઘટાડો. એટલે કે મારે ઊર્જા ઓછી આપવી જોશે કે એને દૂર કરવા માટે. ઊર્જા કેવી આપવી જોશે? ઓછી. તો એની આયનીકરણ એન્થાલ્પીમાં શું થાય છે? ઘટાડો થાય.
એના પછી આ ઘટાડો થવાનું કારણ શું કે સમૂહ નંબર અને એના પછી આપણે વાત કરીએ મિત્રો કે સમૂહ નંબર 15 ના તત્વો કરતા ઓછી છે કે એની આયનીકરણ એન્થાલ્પી સમૂહ નંબર 15 ના તત્વો સમૂહ નંબર 15 કરતા કેવી છે ઓછી કે સમૂહ નંબર 16 આમ જોઈએ તો સમૂહ નંબર 15 અને સમૂહ નંબર 16 એમાં આયનીકરણ એન્થાલ્પી કોની વધારે એની આયનીકરણ એન્થાલ્પી કોની વધારે તો અહીં શું કીધું કે સમૂહ નંબર 15 કરતા કેવી છે ઓછી છે તો વધારે કોની થઈ સમૂહ નંબર 15 ની એનું કારણ શું મિત્રો કે આવર્તમાં આપણે ડાબી બાજુથી જમણી બાજુ જોઈએ એના કદમાં શું થાય છે ઘટાડો કદમાં શું થાય ઘટાડો જેમ કદ નાનું એમ આકર્ષણ કેવું હશે વધારે તો એને દૂર કરવા કેવા બનશે અઘરા બનશે તો સમૂહ નંબર 15 કરતા સમૂહ નંબર 16 ની આયનીકરણ એન્થાલ્પી કેવી હશે વધારે હશે અને બીજું કારણ શું હશે એમાં કે અર્ધપૂર્ણ પી કક્ષકો એના વિશે સ્થાયી ઇલેક્ટ્રોન રચના કે એની અંદર અર્ધપૂર્ણ ભરાયેલી છે કમ્પ્લીટ અર્ધપૂર્ણ પી કક્ષકો ભરાયેલી છે એના લીધે એની સ્થાયીતામાં શું થાય છે વધારો એની ઇલેક્ટ્રોન જે રચના છે એની પી કક્ષક અર્ધપૂર્ણ ભરાયેલી હોવાથી એની સ્થાયીતામાં શું થાય વધારે સ્થાયીતા વધારે એટલે એમાંથી ઇલેક્ટ્રોન દૂર કરવો કેવો બનશે અઘરો બનશે એટલે સમૂહ નંબર 15 કરતા સમૂહ નંબર 16 ની આયનીકરણ એન્થાલ્પી કેવી હશે વધારે હશે કેવી હશે વધારે હશે અને સમૂહ નંબર 16 કરતા સમૂહ નંબર 15 ની આયનીકરણ એન્થાલ્પી કેવી હશે ઓછી હશે કેવી હશે ઓછી એટલે કે સમૂહ નંબર 15 કરતા સમૂહ નંબર 15 ની કેવી હશે વધારે હશે કોના કરતા સમૂહ નંબર 16 કરતા તો આ વાત થઈ મિત્રો એની આયનીકરણ એન્થાલ્પી હવે વાત કરીએ એના ધાત્વિક ગુણધર્મ કોની વાત કરીએ ધાત્વિક ગુણધર્મ મિત્રો એના ધાત્વિક ગુણધર્મોમાં ઉપરથી નીચે તરફ આવીએ તો શું થાય વધારો એનો મતલબ શું થાય કે ઉપરની ધાતુથી ઉપરની જે તત્વ છે ત્યાંથી નીચેના તત્વોમાં આવતા એને ધાતુ બનવાની ક્ષમતામાં શું થાય વધારે એટલે કે એના ધાત્વિક ગુણધર્મોમાં શું થાય વધારે મિત્રો જોઈએ એમાં કે એમાં ઓક્સિજન અને સલ્ફર આ બે કેવા છે અધાતુ છે કેવી છે આ અધાતુ છે એમાં સેલેનિયમ અને ટોલુરિયમ આ બે કેવી છે અર્ધધાતુ છે કેવી છે અર્ધધાતુ અને પોલોનિયમ શું છે ધાતુ છે એટલે કે ઉપરથી નીચે તરફ આવતા એના ધાત્વિક ગુણધર્મમાં શું થાય વધારો થાય જોઈએ મિત્રો કઈ રીતે ઉપર છે અધાતુ છે નીચે કઈ છે ધાતુ એટલે અધાતુમાંથી આપણે શેમાં આવ્યા ઉપરથી નીચે તરફ આવીએ તો અધાતુમાંથી આપણે શેમાં આવીએ ધાતુમાં એટલે કે એના ધાત્વિક ગુણધર્મોમાં શું થાય છે વધારો યાદ રાખજો મિત્રો ઓક્સિજન અને સલ્ફર બે કેવા છે અધાતુ છે સેલેનિયમ અને ટેલુરિયમ અર્ધધાતુ છે અને પોલોનિયમ કેવી છે ધાતુ છે કેવી છે ધાતુ હવે એના પછી વાત કરીએ સહસંયોજક ત્રિજ્યા કે એમાં પણ ઉપરથી નીચે તરફ આવતા જેમ પરમાણુ ક્રમાંક વધશે એમ એની સહસંયોજક ત્રિજ્યામાં શું થશે વધારો થશે શું થશે વધારો થશે એના પછી જોઈએ ઘનતા ઘનતામાં શું થાય વધારો થાય કઈ રીતે ઘનતાનો એકમ શું છે મિત્રો ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ઘન અને 298 કેલ્વિન તાપમાને સમૂહ નંબર 15 ના તત્વોની આપણે ઘનતા જોઈએ એમાં ઉપરથી નીચે તરફ આવીએ તેની ઘનતામાં શું થાય વધારો થાય શું થાય છે વધારો થાય એના પછી જોઈએ ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ કે સમૂહ નંબર 16 ઉપરથી નીચે તરફ આવીએ તો એના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુમાં શું થાય છે વધારો એટલે ઓક્સિજન કરતા સલ્ફરનું ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ કેવા થશે વધારે થશે સલ્ફર કરતા સેલેનિયમ ના પણ વધારે થશે આ જ રીતે ટેલુરિયમ કરતા પોલોનિયમ ના કેવા થશે વધારે થશે હવે એના પછી વાત કરીએ આપણે વિદ્યુત ઋણતા કે સમૂહ નંબર 16 માં ઉપરથી નીચે તરફ આવીએ તો એની વિદ્યુત ઋણતામાં શું થાય વિદ્યુત ઋણતામાં શું થાય તો કે ઘટાડો થાય શું થાય ઘટાડો તો સૌથી વધારે ઉપરથી નીચે તરફ આવીએ તો સૌથી વધારે વિદ્યુત ઋણ કોણ હશે ઓક્સિજન કોણ હશે ઓક્સિજન અને એના પછી મિત્રો યાદ રાખજો મહત્વનો ટોપિક કે આવર્ત કોષ્ટકમાં સૌથી વધારે વિદ્યુત ઋણતા હોય તો કોની છે ફોસ્ફરસની અને એના પછી કોની આવશે ઓક્સિજન એટલે કે આવર્ત કોષ્ટકમાં બીજા નંબર ઉપર વિદ્યુત ઋણતા ધરાવતું તત્વ મિત્રો આપણે જોઈએ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી એટલે કે સમૂહ નંબર 16 છે
એમાં ઉપરથી નીચે તરફ આવીએ તો એની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીમાં શું થાય મિત્રો એમાં ક્રમશઃ કોઈ ક્રમ નથી પરંતુ એનો ક્રમ જોઈએ કે ભાઈ ઓક્સિજન કરતા સલ્ફરની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી કેવી છે વધારે છે કેવી છે વધારે પરંતુ સલ્ફર કરતા સેલેનિયમની કેવી છે ઓછી છે સેલેનિયમ કરતા ટેલુરિયમની ઓછી છે અને ટેલુરિયમ કરતા ઓછી કોની છે પોલોનિયમ તો મિત્રો આમાં જનરલી કયો છે સૌથી વધારે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી કોની હશે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી હોય છે માં ઋણ હોય કેવી હોય ઋણ એનો મતલબ શું થાય કે એટલી ઇલેક્ટ્રોન એટલી ઉર્જા એમાંથી છૂટી પડશે શું થશે છૂટી પડશે પણ સૌથી વધારે કેમાં છૂટી પડશે તો કે સલ્ફર શેમાંથી છૂટી પડશે સલ્ફર શું કામ હે ઓક્સિજન કરતા વધારે છે અને સેલેનિયમ કરતા વધારે છે અને સેલેનિયમની ટેલુરિયમ કરતા વધારે છે અને ટેલુરિયમની પોલોનિયમ કરતા વધારે છે તો સૌથી વધારે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી કોની વધારે થશે સલ્ફરની કેટલી -200 મિત્રો અહીં જુઓ મેં ક્રમ પણ લખેલો છે ઓક્સિજનની -141 સલ્ફરની -200 સેલેનિયમની -195 ટેલુરિયમની -190 અને પોલોનિયમની -174 તો આ રીતે આ વાત થઈ મિત્રો ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી અને બીજી વસ્તુ મિત્રો આપણે જોઈએ કે અગાઉ આપણે જે વાત કરી એમાં લિવરમોનિયમનો ક્યાંય ઉલ્લેખ આવ્યો નથી આપણે અત્યાર સુધી વાત શોની કરી ઓક્સિજન થી પોલોનિયમ મિત્રો એનું કારણ એ છે કે લિવરમોનિયમ છે એ એનું પ્રાપ્તિ સ્થાન નથી શું કામ તો કે તે રેડિયો એક્ટિવ તત્વ છે કેવું તત્વ છે રેડિયો એક્ટિવ તત્વ છે અને મિત્રો લિવરમોનિયમનો પ્રાપ્તિ સ્થાન નથી એટલા માટે કે તે રેડિયો એક્ટિવ તત્વ છે અને એનો અર્ધ આયુષ્ય સમય કેવો છે ખૂબ ઓછો છે કેવો છે ખૂબ ઓછો કેટલો સમથિંગ 13.5 દિવસ જેટલો છે કેટલો છે 13.5 દિવસ જેટલો કોનો લિવરમોનિયમ એટલા માટે તેનું પ્રાપ્તિ સ્થાન છે નહીં અને આપણે મિત્રો આ સમૂહમાં એટલે કે સમૂહ નંબર 16 માં ઓક્સિજન થી પોલોનિયમ લગીના તત્વો વિશે અભ્યાસ કરવાનો થશે ત્યારબાદ હવે મિત્રો આપણે જોઈએ સમૂહ નંબર 16 એને જે ઓક્સિડેશન અવસ્થાઓ છે એની અંદર જે રહેલા તત્વો છે એની ઓક્સિડેશન અવસ્થા વિશે આપણે અભ્યાસ કરીએ મિત્રો તો પહેલું શું કીધું કે -2 કે સમૂહ નંબર 16 ની અંદર એટલે કે ઓક્સિજન સમૂહ અથવા તો ચાલ્કોજન સમૂહ છે એમાં -2 સમૂહમાં નીચે તરફ જતા સ્થાયીતા ઘટે છે કે જે ઓક્સિડેશન અવસ્થા છે કઈ તો કે -2 આ જે -2 ઓક્સિડેશન અવસ્થા છે એ સમૂહ નંબર 16 માં ઉપરથી હું નીચે તરફ આવું તો એની -2 માં શું થાય છે એની સ્થાયીતામાં ઘટાડો થાય શું થાય છે કે ઉપરથી નીચે તરફ આવતા એની -2 ઓક્સિડેશન અવસ્થાની સ્થાયીતામાં શું થાય ઘટાડો થાય તો મને કયો છે સૌથી વધારે -2 ઓક્સિડેશન અવસ્થાવાળું સંયોજન કયું થશે ઓક્સિજન અને સૌથી ઓછી પોલોનિયમ એટલે ઉપરથી નીચે તરફ જાય તો શું થાય ઘટાડો થાય એના પછી શું કીધું કે પોલોનિયમ ભાગ્યે જ -2 ઓક્સિડેશન અવસ્થા ધરાવે સ્વાભાવિક વસ્તુ એ ઉપરથી નીચે તરફ જાય તો ઘટે તો સૌથી વધારે કોની હશે -2 ઓક્સિજન સૌથી ઓછી પોલોનિયમ તો પોલોનિયમ છે એ ભાગ્યે જ -2 ઓક્સિડેશન અવસ્થા ધરાવે છે એના પછી શું કીધું કે ઓક્સિજન ઊંચી વિદ્યુત ઋણતાના કારણે ઓક્સિજન છે એ સૌથી ઊંચી વિદ્યુત ઋણતા ધરાવે શું કામ તો કે નાનું કદ નાના કદના લીધે એની પરમાણ્વીય ત્રિજ્યામાં શું થાય છે પરમાણ્વીય ત્રિજ્યા ઓછી છે આયનીય ત્રિજ્યા ઓછી છે એટલા માટે ઊંચી વિદ્યુત ઋણતા અને નાના કદના લીધે OF2 સિવાયના સંયોજનોમાં -2 ઓક્સિડેશન અવસ્થા ધરાવે ઓક્સિજન છે એ માત્ર ને માત્ર OF2 આ એક સંયોજનમાં જ ઓક્સિજન છે એ +2 ઓક્સિડેશન અવસ્થા ધરાવે બાકી બધામાં કેટલી ધરાવે છે એ -2 ધરાવે છે અન્ય તત્વો જે બાકીના જે બીજા તત્વો છે એ -2 +2 અને +6 ઓક્સિડેશન અવસ્થા ધરાવે છે એમાં પણ સૌથી વધારે કઈ ઓક્સિડેશન અવસ્થા જોવા મળે +2 અને +4 +6 છે એ ક્યારેક જ જોવા મળે છે આ વસ્તુ યાદ રાખજો મિત્રો કે ઓક્સિજન છે માત્ર OF2 માં જ +2
ઓક્સિડેશન અવસ્થા ધરાવે. બાકી બધાયમાં કેવી ઓક્સિડેશન અવસ્થા ધરાવે છે? -2. એના પછી શું કીધું કે S, Ac અને T સામાન્ય રીતે O2 સાથે +4 ઓક્સિડેશન અવસ્થા અને ફ્લોરિન સાથે +6. કે જે બાકીના જે બધા તત્વો છે કયા કયા? સેલેનિયમ, ટેલુરિયમ અને સલ્ફર. આ ત્રણેય છે ઓક્સિજન સાથે +4 ઓક્સિડેશન અવસ્થા ધરાવે અને ફ્લોરિન સાથે +6 ઓક્સિડેશન અવસ્થા ધરાવે. એના પછી શું કીધું કે સમૂહમાં નીચે દર્શા +6 ઓક્સિડેશન અવસ્થાની સ્થાયીતામાં શું થાય છે? ઘટાડો થાય. શું થાય? ઘટાડો. જુઓ મિત્રો યાદ રાખજો, -2 માં ઘટાડો થાય, +6 માં પણ ઘટાડો થાય, પરંતુ +4 ઓક્સિડેશન અવસ્થા સમૂહ નંબર 16 માં +4 ઓક્સિડેશન અવસ્થાની સ્થાયીતામાં શું થાય છે? વધારો થાય. શું થાય છે? વધારો. એટલે ઉપરથી નીચે તરફ આવો તો +4 ઓક્સિડેશન અવસ્થામાં શું થાય? વધારો થાય. એના પછી શું કીધું મિત્રો? +4 અને +6 ઓક્સિડેશન અવસ્થા એ સહસંયોજક પ્રકારના બંધ બનાવે. કે જે તત્વો કોઈ પણ સમૂહ નંબર 16 ના કોઈ પણ જે તત્વો છે એ ધારો કે એમ ઓક્સિડેશન અવસ્થા સમૂહ નંબર 16 ના જે તત્વો છે એની ઓક્સિડેશન અવસ્થા +4 હોય અથવા તો +6 હોય, એવી ઓક્સિડેશન અવસ્થા વાળું કોઈ સંયોજન હોય કે જેમાં સમૂહ નંબર 16 નું જે તત્વો છે એની ઓક્સિડેશન અવસ્થા +4 અથવા તો +6 હોય, એવા જે સંયોજન છે એ અન્ય કોઈ સંયોજન સાથે કયા બંધથી જોડાશે? સહસંયોજક બંધથી જોડાશે. કોનાથી જોડાશે? સહસંયોજક બંધથી. તો મિત્રો આ વાત થઈ સમૂહ નંબર 16 જે તત્વો છે એની ઓક્સિડેશન અવસ્થા. યાદ રાખજો, ખાસ વસ્તુ એમાંથી યાદ રાખ્યા જેવી હોય તો તે OF2, એમાં જ માત્ર ઓક્સિજન છે એ +2 ઓક્સિડેશન અવસ્થા ધરાવે, બાકી બધે -2 ઓક્સિડેશન અવસ્થા ધરાવે છે. તો મિત્રો આ વાત થઈ એની ઓક્સિડેશન અવસ્થાની. હવે વાત કરીએ આપણે કે સમૂહ નંબર 16 માં જે ઓક્સિજન છે એ બધાથી અલગ પડે. અગાઉ આપણે જોયું હતું મિત્રો કે સમૂહ નંબર 15 માં નાઇટ્રોજન છે એ અન્ય તત્વોથી અલગ પડે છે. મિત્રો મોસ્ટ ઓફ આવર્ત કોષ્ટકના મોસ્ટ ઓફ સમૂહમાં જે પ્રથમ તત્વ છે એ બાકીના તત્વોથી અલગ પડે છે. એ જ રીતે સમૂહ નંબર 16 માં પણ જે ઓક્સિજન છે એ અનિયમિત ગુણધર્મો ધરાવે. એનો મતલબ શું થાય કે બાકીના જે બધા તત્વો છે એનાથી અલગ પડે. તો મિત્રો આપણે એ જ જોવાનું છે કે કઈ કઈ રીતે અલગ પડે અને શું કામે અલગ પડે. તો પહેલું જોઈએ મિત્રો કે તેનું નાનું કદ અને ઊંચી વિદ્યુત ઋણતા. એનું સમૂહમાં સૌથી નાનું કદ હોય તો કોનું છે? ઓક્સિજનનું છે. અને સૌથી ઊંચી વિદ્યુત ઋણતા. એટલા માટે તે બાકીના અન્ય તત્વો કરતા સમૂહ નંબર 16 ના બાકીના અન્ય તત્વો કરતા શું થાય છે? અલગ પડે. એક્ઝામ્પલ તરીકે જોઈએ મિત્રો કે H2O ઓક્સિજન છે કોની સાથે જોડાવાનું? હાઇડ્રોજન સાથે જોડાશે તો ત્યાં કયા બંધથી જોડાશે? H બંધથી જોડાશે. એટલે કે હાઇડ્રોજન બંધથી જોડાય. પરંતુ આપણે આ હાઇડ્રોજન છે એની સાથે આપણે સમૂહ નંબર 16 નું અન્ય કોઈ તત્વ જોડીએ, એટલે કે હું સલ્ફર જોડું તો H2S એમાં હાઇડ્રોજન H બંધ જોવા મળતો નથી. એનું કારણ શું મિત્રો? કે આમાં ઓક્સિજન છે, આમાં સલ્ફર છે, તો ઓક્સિજન છે એનું નાનું કદ અને ઊંચી વિદ્યુત ઋણતા. ઊંચી વિદ્યુત ઋણતાને કારણે તે H બંધ બનાવે. બાકીના જે બધા તત્વો છે એની ઓક્સિજનની સાપેક્ષમાં વિદ્યુત ઋણતા કેવી છે? ઓછી છે. તો એટલા માટે તે H બંધ બનાવતા નથી. પછી શું કીધું મિત્રો કે ઓક્સિજનમાં ડી કક્ષકોની ગેરહાજરીના કારણે ઓક્સિજનમાં મિત્રો આપણે અગાઉ એની ઇલેક્ટ્રોન રચનામાં જોયું હતું કે ઓક્સિજનની અંદર ડી કક્ષક આવતી નથી. એટલા માટે એની ડી કક્ષકોની ગેરહાજરીના કારણે સહસંયોજકતા +4 સુધી મર્યાદિત છે. કે એની સહસંયોજકતા છે વધારામાં વધારે કેટલી થશે? +4 થશે. શું કામે? તો કે ડી કક્ષકોની ગેરહાજરીના કારણે. બાકીના જે બધા તત્વો છે એ 4 થી વધુ રાખી શકે. શું? સહસંયોજકતા. કે જે સમૂહ નંબર 16 માં ઓક્સિજન સિવાયના જે બધા તત્વો છે એની સહસંયોજકતા 4 થી વધારે પણ હોઈ શકે. શું કામે? તો કે એમાં ડી કક્ષકોની શું છે? હાજરી છે. એ મિત્રો આપણે એની ઇલેક્ટ્રોન રચનામાં જોયું હતું. અને બીજું શું કીધું કે વ્યવહારમાં વ્યવહારની અંદર જે આપણે ઓક્સિજનનો ઉપયોગ કરીએ એમાં ક્યારેક જ 2 થી વધુ હોય છે.
એની સહસંયોજકતા છે એ 2 થી કેવી હોય છે, વધુ હોય છે. ક્યારેક જ કે આપણે જે વ્યવહારમાં ઓક્સિજન વાપરીએ છીએ એટલે આ વાત થઈ મિત્રો કે એના અનિયમિત ગુણધર્મોની, એટલે કે એવા કયા અનિયમિત ગુણધર્મો ધરાવે કે જેના લીધે તે સમૂહમાં અન્ય તત્વોથી શું થાય છે, અલગ પડે. તો આ વાત થઈ મિત્રો ઓક્સિજનના અનિયમિત ગુણધર્મોની. તો મિત્રો આજે આપણે લેક્ચર નંબર 9 માં એના પ્રાપ્તિ સ્થાન જોયા, સમૂહ નંબર 16 ના એના ભૌતિક ગુણધર્મો જોયા, એની ઓક્સિડેશન અવસ્થા જોઈ અને એના અનિયમિત ગુણધર્મો જોયા. મિત્રો હવે આપણે આગળના લેક્ચરમાં એટલે કે લેક્ચર નંબર 10 માં આપણે એના રાસાયણિક ગુણધર્મો જોશું. આ રીતે મિત્રો આપણે ધીમે ધીમે આગળ અભ્યાસ કરતા જશું. મિત્રો આ જે બોર્ડ વર્કમાં લખેલું છે, અગાઉના લેક્ચરમાં જે તમે રિટર્ન વર્ક મોકલેલું હતું એમાં એક પ્રશ્ન હતો બધાને કે બોર્ડમાં લખેલું છે એ રિટર્ન વર્ક કરવું કે બુકમાંથી કરવું. તો મિત્રો આ જે બોર્ડમાં લખેલું છે એ તમારે સામાન્ય રીતે તૈયાર કરવું હોય, શોર્ટમાં યાદ રાખવું હોય એ વસ્તુ બોર્ડમાં મેં લખેલી છે. બાકી તમારે રિટર્ન વર્ક અને ડેઈલી આ બંને છે તમારા બુકમાં ટેક્સ્ટ બુકમાંથી, દર્પણમાંથી અથવા તો મોડેલમાંથી અથવા તો અન્ય કોઈ રેફરન્સ બુકમાંથી તમારે તૈયાર કરવાનું છે. બાકી જે બોર્ડમાં છે એ તમારે શોર્ટ રીતે તૈયાર કરવાનું છે. અને મિત્રો જે લોકો રિટર્ન વર્ક મોકલતા નથી એને ખાસ વિનંતી કે રિટર્ન વર્ક મોકલવું, અથવા તો હું એને પર્સનલી મેસેજ કરીશ. અને મિત્રો કાંઈ પણ પ્રોબ્લેમ હોય, ન સમજાણો હોય એવો કોઈ ટોપિક હોય તો તમે મને પર્સનલ મેસેજ પણ કરી શકો છો અને આપણે એનું સોલ્યુશન કરશું. મિત્રો આજે લેક્ચર 9 માં આપણે એટલું રાખીએ. બાકીનું હવે આપણે લેક્ચર નંબર 10 માં જોશું. ત્યાં સુધી મિત્રો જય શ્રી કૃષ્ણ.